જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત છે. તો વૈષ્ણવો, ગયા સત્સંગમાં આપણે 252 વૈષ્ણવોની વાર્તામાં વૈષ્ણવ 93માં 3 તુંબડાવાળો વૈષ્ણવ બ્રાહ્મણ એમની વાર્તા વૈષ્ણવો સાંભળતા હતા. તો વિડીયો લાંબો ન થઈ જાય એટલા માટે આપણે વાર્તાને અટકાવેલી છે, અધૂરી રાખી છે. જે આજે સત્સંગમાં વૈષ્ણવો છે જ્યાંથી ને છોડી છે ત્યાંથી ને આપણે શરૂઆત કરીએ છીએ. પણ વૈષ્ણવો, થોડુંક સિંહાવલોકન તમને કરાવું કે આ વાર્તામાં આપણે એ જોયું છે કે આ જે પહેલેથી જ વૈષ્ણવો વૈરાગી છે અને એમાં એક રાજાની વાર્તા એવી છે કે રાજા વૈષ્ણવો નિસંતાન છે, એમને કોઈ પ્રકારનું સંતાન નથી. પણ વૈષ્ણવો એમને ત્યાં કોઈક એવો બ્રાહ્મણ છે શિવ ભક્ત, એ રાજાને કહે છે કે હું તમને અવશ્ય છે સંતાન પ્રાપ્તિ કરાવીશ. તો વૈષ્ણવો, શિવજી પણ વૈષ્ણવો પ્રસન્ન થયા, પણ શિવજી એવું કહ્યું કે ભાઈ, એ રાજાના ભાગ્યની અંદર પુત્ર સુખ લખ્યું જ નથી કે, તો એ શક્ય નથી કે. ત્યારે તે કહે છે કે ભાઈ, હું તો તમને અવશ્ય છે કે પુત્ર પ્રાપ્તિ કરાવું, પણ શિવજી ખુદ કહે છે, ઠાકોરજી ખુદ કહે છે કે એમના ભાગ્યની અંદર કોઈ પુત્ર પ્રેમ નથી. તો અહીંયા આ બ્રાહ્મણ છે વૈષ્ણવો પ્રયત્ન કરવા છતાં પણ નિષ્ફળ જાય છે. અને પછી એક આપણે બીજા વૈષ્ણવની વાત લઈએ છીએ કે જે બ્રાહ્મણ છે. તો એ ગામમાં એક બીજો બ્રાહ્મણ રહે છે અને એનો એવો નિયમ છે કે શ્રી ઠાકોરજીના રાજભોગથી પહોંચી અને તે પાતળ પછી ઢાંકીને ગામની બહાર એક તળાવ પર આવી અને રોજ જપ કરે છે અને જોયા કરે છે. કોઈ વૈષ્ણવ છે એ ભેટી જાય અને મળી જાય તો એને પછી લઈ અને ઘરે આવે, મહાપ્રસાદ એને પ્રથમ લેવડાવે ને પછી પોતે લે. તો જે દિવસે વૈષ્ણવો ન મળે તે દિવસે શું કરે, એ પાતળ ગાયને મૂકી દે અને પછી એ પ્રસાદ લે. તો એક દિવસ વૈષ્ણવો તે પ્રસાદ લે છે. કઈ રીતે એ આપણને બતાવ્યું. તે એક દિવસ તળાવ પર બેસીને હવે એ જપ કરે છે. ત્યારે શ્રી ગુસાઈજીનો સેવક આ વૈરાગી 3 દિવસના ભૂખ્યા ત્યાં આવ્યા છે. તો એને જોઈને તિલકમાળા દેખીને કે આ તો વૈષ્ણવ છે એમ એને થાય છે. એટલે વૈરાગી એ છે એમ પણ તેને લાગે છે. તો વૈષ્ણવ પણ છે અને વૈરાગી પણ છે એવું એને લાગ્યું. તો કે બીજો હોય કોઈ તો તેને એક તુંબડાથી ને કામ ચાલે, બીજો કોઈ એવો વૈરાગી હોય એને એક તુંબડાથી કામ ચાલી જાય. પણ આ તો શ્રી ગુસાઈજીનો સેવક લાગે છે કે, કેમ કે 3 તુંબડા ખાસ મર્યાદા અને બહારના છે, ખાસા મર્યાદા અને બહારના છે. તો પછી એ તેને શ્રી કૃષ્ણ સ્મરણ કરે છે અને એકબીજા મળે છે. તે બંને ખૂબ રાજી થાય છે. વૈષ્ણવ વૈરાગીને ઘેર આવીને મહાપ્રસાદ લેવા કહે છે અને ઘેર લઈ જઈ અને તે સારી રીતે મહાપ્રસાદ એને લેવડાવે છે. તે દિવસે કોઈ ઉત્સવ છે એટલે શ્રી ઠાકોરજી સરસ સામગ્રી આરોગ્યા છે. તેથી મહાપ્રસાદ છે એ ભરી પેઠે આ વૈરાગી વૈષ્ણવ લે છે. તો વૈષ્ણવો, આ વૈરાગી વૈષ્ણવ 3 દિવસનો ભૂખ્યો છે. તેને અનાયાસે જ પેલો વૈષ્ણવ અત્યારે અહીંયા તળાવ પર મળે છે અને તે પોતાના ઘરે લઈ જઈને એને સારી રીતે મહાપ્રસાદ લેવડાવે છે. અહીંયા આ વૈષ્ણવની નિયમ પાલનની અને આતિથ્ય ભાવના જોવા મળે છે. પછી વૈરાગી એ વૈષ્ણવને એવું કહે છે કે મને 3 રાતનો ઉજાગરો છે, માટે સુવા માટે કોઈ સ્થાન મને દેખાડો. ત્યારે આ વૈષ્ણવ એકાંતમાં સરસ બિછાનું બિછાવે છે અને વૈરાગી સુખેથી તેના પર શયન કરે છે. પછી શેન આરતીના સમયે વૈષ્ણવ તેને જગાડે છે. એટલે તે આવી અને દર્શન કરીને બેસે છે. પછી વાળું કરીને બંને ભગવદ વાર્તા કરે છે. પછી તે પાછો સૂઈ જાય છે. પરોઢિયે ઉઠીને વૈરાગી એવું કહે છે કે હવે હું જઈશ, એવું એ કહે છે. ત્યારે વૈષ્ણવ એને કહે છે કે તમે ભૂખ્યા જેવા કેમ દેખાવ છો, કે તમે તો અત્યારે ભૂખ્યા છો તો તમને કેમ જવા દેવાય? તેથી રાજભોગ આરતી કરીને દર્શન કરીને પછી મહાપ્રસાદ લઈને જ જાજો કે. તે રાજભોગ આરતી થયા પછી સારી રીતે એ મહાપ્રસાદ લે છે
અને પછી તેને એ કહે છે કે તમારા ઘરે ખૂબ સુખ હું પામ્યો કે, તેથી હવે હું ખૂબ જ પ્રસન્ન છું કે તમે કંઈક માગો કે. પછી તે તેને કહે છે કે તમારા ઘરે હું તો સુખ પામ્યો એટલે પ્રસન્ન થયો છું અને તમે કંઈક માગો. એટલે વૈષ્ણવ કહે છે કે શ્રી ગુસાઈજીની કૃપાથી તો મારે સર્વ કંઈ છે કે સ્ત્રી પુત્ર બધા સેવામાં મને અનુકૂળ છે, તેથી મારે કશું જોઈતું નથી કે. ત્યારે વૈરાગી એવું કહે છે કે હું તો અવશ્ય આપીને જ જઈશ, માટે સ્ત્રીને પૂછવું હોય તો એને પૂછો કે. ત્યારે તે તેની સ્ત્રીને અને પુત્રને પૂછે છે અને એવું કહે છે કે હવે કેમ કરીએ. વૈષ્ણવી કે અઠે ચડ્યું છે, કંઈક દઈને જ જવાનું કેસ. એ શ્રી ગુસાઈજીનો સેવક છે કે, તેથી એણે એવું કહ્યું છે કે આપીને જ રહેશે. તો આપણે તો શું કઈ કશું જોઈતું તો નથી કે, વળી માગવું એ વૈષ્ણવનો ધર્મ નથી કે. તો વૈષ્ણવની સ્ત્રી એને શું કહે છે કે તે આપવા ઈચ્છે છે તો તમે તમારા માટે કશું નહીં માગો, પણ આ ગામનો રાજા વૃદ્ધ અને નિસંતાન છે ને, તો આપણે તેના રાજ્યમાં સુખ પામ્યા છીએ, રાજાના રાજ્યમાં. તેથી આ રાજાના મોત પછી શું ખબર કે કયો રાજા આવે, તેથી આ રાજાના માટે એક પુત્ર તમે માંગો કે. પછી પેલો વૈષ્ણવ વૈરાગીને અમારે કશું નહીં જોઈએ, પણ આ ગામના રાજાને એક દીકરો થાય તો સારું કે. ત્યારે વૈરાગી વૈષ્ણવ એક શું કે 4 દીકરા થશે જા એમ પ્રસન્ન થઈને કહી દઈએ. પણ વૈષ્ણવ આપણે આગળ જોયું કે આ રાજાના ભાગ્યની અંદર પુત્ર સુખ છે જ નહીં. ખુદ શિવજીએ વૈષ્ણવ છે ઓલા બ્રાહ્મણે પ્રસન્ન કર્યા હતા શિવજીને, અને શિવજીએ ખુદ કહી દીધું કે એના ભાગ્યમાં પુત્ર સુખ જ નથી કે એને પુત્ર પ્રાપ્તિ નહીં થાય શકે. ને અહીંયા વૈષ્ણવ એવું કહીને જાય કે એક હોય કે 4 પુત્ર થશે કે. તો આવા આશીર્વાદ છે એ આપે છે. પછી વૈષ્ણવો અહીંયા રાજાનો એક પુત્ર થવાના બદલે એમને 4 પુત્ર વૈષ્ણવો થશે એવું પ્રસન્નતાથી એમણે કીધું. આ કહીને એ તો વિદાય થઈને ચાલી નીકળ્યા છે. પછી બ્રાહ્મણ વૈષ્ણવ મહાપ્રસાદ લઈ અને રાજા પાસે આવી અને તેમને આશીર્વાદ આપે છે કે રાજા વધાય છે કે. પછી બ્રાહ્મણ વૈષ્ણવ મહાપ્રસાદ લઈને આવ્યો ને એટલે રાજાએ એને આવી વાત બધી જણાવી. એટલે ત્યારે રાજા હસીને એવું કહે છે કે વધાય છે અને એ કે તમને 4 દીકરા છે થશે એવું તું કે છો, તો આ બોખો થઈ ગયો છું કે હું તો હવે ગલઢો હું થઈ ગયો છું અને હવે થોડાક દિવસમાં તો મારું પ્રાણ પંખેર ઉડી જાય અને તમે એવું કહે છો કે મારે 4 દીકરા થશે કે. ત્યારે એ વૈષ્ણવ બ્રાહ્મણ કહે છે કે રાજા વિશ્વાસ રાખો, મારા ઘરે એક વૈષ્ણવ કહીને ગયો છે કે તેથી તમને 4 દીકરા તો જરૂર થશે જ કે. ત્યારે રાજા કહે છે કે ભલે થાય, તો અમને ક્યાંય કે કાંઈ ઇનકાર છે. પછી બ્રાહ્મણ આશીર્વાદ આપીને પાછો ફરે છે. પછી 4 રાણીઓ વૈષ્ણવ સગર્ભા બને છે અને પેલા બ્રાહ્મણ વૈષ્ણવના વચન રાજા સત્ય થતા હોવાનું જાણી રહ્યા છે. અત્યારે એને એવું લાગે છે ગદનાઈ કે આના વૈષ્ણવના આશીર્વાદ ફળ્યા હો કે, કારણ કે 4 રાણીઓ સગર્ભા છે વૈષ્ણવ. તો વૈષ્ણવની સ્ત્રી અહીંયા છે ને ખૂબ સાણી છે, દક્ષ છે અને તે વિચારે છે કે આ ગામનો રાજા વૃદ્ધ થયો છે અને શું ખબર કે તેના પછી કેવો રાજા આવે તો લોકોની શું દશા થાય. તો વળી એ રાજાના રાજમાં વૈષ્ણવ પરિવાર સુખ પામ્યો છે, તેથી તે તેમના પતિને એવું કહે છે કે રાજા માટે તમે એક પુત્ર માંગો. તો વૈષ્ણવ એવું જ કરે છે અને પેલો વૈરાગી વૈષ્ણવ પ્રસન્ન થઈ અને 4 દીકરા થશે એમ કહીને જાય છે. તો બ્રાહ્મણ રાજાને આ વાત કહે છે અને પેલા તો રાજાને વિશ્વાસ બેસતો નથી, કેમ કે અગાઉ એક અન્ય બ્રાહ્મણે કરેલો આવો પ્રયાસ છે એ એડે ગયો હતો. પણ આ બ્રાહ્મણ વૈષ્ણવ રાજાને વિશ્વાસ બંધાવે છે અને છેવટે વૈષ્ણવ રાજાની 4 રાણીઓ છે એ ગર્ભ ધારણ કરે છે. એટલે રાજાને આ બ્રાહ્મણ વૈષ્ણવના વચન સાચા થતા લાગે છે. તો અહીં વૈષ્ણવની સ્ત્રીનું શાણપણ, ભાવિનો ઓથાર, ઉપકારનો બદલો આપવાની તક નહીં ચૂકવાની એમની દાનત વૈષ્ણવો સ્પષ્ટ છે જણાઈ આવે છે.
તે વૈષ્ણવો પછી રાજાને યથા સમયે 4 દીકરા થાય છે હો. તે રાજા ખૂબ જ રાજી થાય છે અને નગારખાનું વાગે છે કે નગારા વાગવા લાગ્યા છે. ત્યારે શિવોપાસક બ્રાહ્મણ પૂછે છે કે ભાઈ આજે રાજાને ત્યાં શું છે કે કેમ નગારા વાગે છે? તે બધાય કહે છે કે રાજાને ત્યાં તો 4 દીકરા થયા છે કે તેથી રાજા ખૂબ રાજી થયો છે, તેથી નગારખાનું આ વાગે છે. ત્યારે એ બ્રાહ્મણ મનોમન એવું વિચારે છે કે મને તો શિવજીએ પુત્રની ના કહી, શ્રી ઠાકોરજીએ પણ પુત્રનો નન્નો ભણ્યો છે, તો તે મને રાજા આગળ જૂઠો કેમ પાડ્યો કે તેથી હવે હું મહાદેવજી આગળ મરીશ કે. પછી એ તલવાર લઈને શિવાલયમાં જાય છે તો અને કહે છે એવું જઈને કે હું તમારા ઉપર મરીશ શિવજીને કે મને તો રાજા આગળ તમે ખોટો પાડ્યો. આમ કહીને તે તલવાર ગળે લગાડીને મરવા લાગે છે ને ત્યાં તો શિવજી છે આવી અને તેનો હાથ પકડી લે છે અને એવું કહે છે કે ભૂદેવ હવે તું ફરીથી કેમ મરે છે કે. ત્યારે તે કહે છે કે રાજાના ભાગ્યમાં દીકરો નથી તો આ 4 દીકરા હવે એને ક્યાંથી ને થયા. તો વૈષ્ણવ અહીંયા એક વાત તો સ્પષ્ટ થાય છે કે માણસને નસીબમાં છે એ હોય, જ્યારે હોય અને જેટલું હોય, જેના થકી મળવાનું હોય તો વૈષ્ણવે મળે જ છે, ત્યારે જે મળે, પણ જેટલું હોય તેટલું જ પાછું મળે છે અને જેના દ્વારા મળવાનું નિર્મિત હોય તેના થકી જે મળે છે. તો આ સાંભળીને મહાદેવજી પણ ચકિત થાય છે અને કહે છે કે હું ફરીથી શ્રી ઠાકોરજીને હાલો મળું કે શિવજી કે. તેથી તેઓ પુનઃ ઠાકોરજી પાસે આવીને એવું પૂછે છે કે મહારાજ આ રાજા માટે આપે કહ્યું હતું કે એના ભાગ્યમાં દીકરો નથી અને ત્યાં હમણાં રાજાને 4 દીકરા થયા છે કે તો એનું કારણ શું કે. ત્યારે ઠાકોરજી કહે છે કે રાજાના ભાગ્યમાં તો દીકરા નથી, પણ તમે પૂછો છો કે તે દીકરા કઈ રીતે થયા. કોઈ વૈષ્ણવ આશીર્વાદ દે ને, આશીર્વાદ તો કોઈ વૈષ્ણવનો આશીર્વાદ તો નથી થયો. ત્યારે શિવજી આ બ્રાહ્મણને આવીને એવું કહે છે કે તું રાજાને પૂછ કે આ 4 દીકરા એકી સાથે કઈ રીતે થયા. ત્યારે તે રાજા પાસે આવીને પૂછે છે કે ભાઈ તમને આ દીકરા કઈ રીતે થયા? મને તો મહાદેવજીએ કહ્યું હતું કે રાજાના નસીબમાં દીકરો નથી, વળી ઠાકોરજી પણ દીકરાની ના કહી રહ્યા હતા, તો પછી આ દીકરો તમને કઈ રીતે દીકરા તમને થયા એ તમે કયો. તો અહીંયા વૈષ્ણવના આશીર્વાદનું મહત્વ છે દર્શાવ્યું. ઠાકોરજીએ પણ પૂછાયું કે એની ત્યાં આવીને કોઈ વૈષ્ણવ તો આશીર્વાદ નથી દઈ ગયા ને કે. ત્યારે રાજા કહે છે કે અમે તો જાણતા નથી, પણ આ વૈષ્ણવ અહીંયા આવીને અમને કહી ગયો તો જેની વાણી સાચી પડી છે કે. ત્યારે તે એને બોલાવવા કહે છે. એથી રાજા પેલા બ્રાહ્મણ વૈષ્ણવને બોલાવી અને એવું પૂછે છે કે વૈષ્ણવ તમે દીકરાનું કહી ગયા હતા, તે મને 4 દીકરા થયા, તો હવે એનું કારણ કયો, તમે કઈ રીતે આ જાણ્યું હતું? તો એ વૈષ્ણવ કહે છે કે રાજા મારે અમારા ઘરે શ્રી ગુસાઈજીના એક સેવક એવા વૈરાગી અમારા ગુરુભાઈ આવ્યા હતા અને તે 3 દિવસના ભૂખ્યા હતા અને મેં એમની સેવા કરી ત્યારે તેઓ પ્રસન્ન થઈ ગયા અને એવું કહ્યું કે કંઈક માગો કે. ત્યારે મેં રાજાને એક દીકરો થાય ને એવું કે માગ્યું. ત્યારે એમણે કહ્યું કે એક શું હોય કે 4 થશે કે. તે શ્રી ગુસાઈજીના સેવક છે એ ખોટું કહે જ નહીં કોઈ દી કે. તો રાજાને આ સાંભળીને નવાઈ લાગે છે. પછી પેલો બ્રાહ્મણ મહાદેવજી પાસે આવી જઈ અને શ્રી ગુસાઈજીના સેવક આશીર્વાદ છે એ આપ્યા હતા, એટલે આશીર્વાદથી દીકરા થયા છે કે વૈષ્ણવના આશીર્વાદથી. ત્યારે શિવજી જઈ અને શ્રી ઠાકોરજીને કહે છે કે શ્રી ગુસાઈજીના સેવકના આશીર્વાદથી દીકરા થયા છે કે. તો વૈષ્ણવ છે એ વિધિના લેખમાં મેખ પણ મારી શકે છે વૈષ્ણવો. પછી શ્રી ઠાકોરજી એવું કહે છે કે વૈષ્ણવે મારા પર કૃપા કરી છે. જો તે એમ કહત કે રાજાના ઘરે શ્રી ઠાકોરજી પ્રગટ થશે તો મારે એ કે પ્રગટ થવું પડત કે. આ તો સારું થયું એમ કીધું કે 4 દીકરા, નકર એમ કીધું હોત કે તમારે ઠાકોરજી પ્રગટ થાત તો ઠાકોરજી કે મારે ત્યાં પ્રગટ થવું પડત. તો આ તો એ કે દીકરા થયા એની હું નવાઈ કે. ત્યારે મહાદેવજી આવીને બ્રાહ્મણને કહે છે કે જો શ્રી ગુસાઈજીના સેવક શ્રી ઠાકોરજીના માટે કહે તો ઠાકોરજીને પણ એ કે પ્રગટ થવું પડત. તો આ તો દીકરા થયા, તો એમાં શું નવાઈ કે. પછી એ બ્રાહ્મણ આવીને રાજાને કહે છે
કે વૈષ્ણવની આજ્ઞાથી શ્રી ઠાકોરજીને અવતાર લેવો પડે, આ તો ખાલી દીકરા જ થયા કે એમાં હું નવાઈ ગયા. તો અહીંયા મુખ્ય વાત એ છે કે વૈષ્ણવ શ્રી ઠાકોરજી પર પણ કૃપા કરી શકે છે. તેના કહેવાથી તો શ્રી ઠાકોરજીને પણ પ્રગટ થવું પડે, અવતાર લેવો પડે. તો આ વાર્તામાં વૈષ્ણવો એક એવી શંકા થાય છે કે મહાદેવજી પણ વૈષ્ણવ છે, એથી તેઓ પણ આશીર્વાદ આપત તો રાજાનો દીકરો થાત, તો પછી એમણે કેમ નહીં આપ્યો હોય? તો કે છે કે મહાદેવજી મર્યાદા ભક્ત છે, તેથી વિધિ મુજબ બધા કાર્યો કરે છે, તેથી રાજાના ભાગ્યમાં દીકરો નથી એવું એમણે જાણ્યું. અને પછી તેઓ શ્રી વિષ્ણુ પાસે જાય છે. તો શ્રી વિષ્ણુ પણ ગુણા અવતાર છે, તો એમણે પણ ના કહી. તો પેલા વૈરાગી તો પુષ્ટિ માર્ગીય ભક્ત છે, કરવા ન કરવા અને બીજી રીતે કરવા તેઓ સક્ષમ છે. એના જે પુરુષોત્તમ તે આ વૈરાગી વૈષ્ણવના હૃદયમાં વૈષ્ણવ બિરાજે છે, તેથી એમનામાં અલૌકિક સામર્થ્ય છે, શક્તિ છે, તે ચાહે તે કરી શકે છે. તો પછી રાજા પેલા વૈષ્ણવને બોલાવીને એવું કહે છે કે મને શ્રી ગુસાઈજીનો સેવક કરાવો. તો વૈષ્ણવ શ્રી પ્રભુને વિનંતી પત્ર પછી લખે છે કે રાજા એકવાર અહીં વેગે પધારશો. એ પત્ર વાંચીને શ્રી ગુસાઈજી કેટલાક દિવસે રાજાના ગામે પધારે છે, અને આ રાજા, મહાદેવના ઉપાસક, બ્રાહ્મણ વગેરે આખું ગામ શ્રી ગુસાઈજીના સેવક થાય છે. તો અહીંયા એવું દેખાડ્યું છે કે વૈષ્ણવના કહેવાનો વિશ્વાસ રાખવો. વૈષ્ણવથી વધીને બીજો કોઈ પદાર્થ નથી. વૈષ્ણવની કૃપાથી બધી વાત વૈષ્ણવો સિદ્ધ થાય છે. તો આ 3 તુંબડાવાળો વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, તેથી તેની વાર્તા તો ક્યાં લગી કહીએ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવ વાર્તા પ્રસંગમાં તમને આનંદ આવ્યો હોય તો અવશ્ય લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. પુષ્ટિ સત્સંગ ચેનલને આપે હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરજો, જેથી અવિરતપણે તમને પુષ્ટિ માર્ગીય સત્સંગો પ્રાપ્ત થતા રહેશે.